तो हाल महत्वना समाचार सामे आवी रह्या छे। वात करी आठ राज्यों में पीएफआई पर एनआईए सहित एजेंसीओ रेड करी छे, तो 13 थी वधु लोकोनी पण अटकायत करवामां आवी छे। जे प्रकारे वात करीए के पाकिस्तान इंटेलिजेंस एजेंसी साथे संकळायेली एक व्यक्तिनी पण अत्यारे हाल ओळख करवामां आवी छे। जे प्रकारे वात करीए के अमदावाद क्राइम ब्रांचे धरपकड़ करी छे, जेमां आठ राज्यों में पीएफआई पर एनआईए सहित एजेंसीओनी रेड जोवा मळी छे। कोट विस्तारमांथी धरपकड़ करवामां आवी छे। आ अंगे वात करीए के सिम कार्ड पाकिस्तान पण मोकलतो हतो, आंगे मोटो खुलासो थयो छे। तो महत्वना समाचार में हाल बात करिए कि अमदावाद क्राइम ब्रांच नु सौथी मोटू ऑपरेशन सफल थतु जोवा मळ्यु छे। जे प्रकारे पाकिस्तान इंटेलिजेंस एजेंसी साथे संकळायेल एक व्यक्ति नी धरपकड़ करवामां आवी छे। तो अत्यारे हाल पण पुलिस द्वारा कार्यवाही हाथ धरवामां आवी छे, हजु पण पूछपरछ चालू छे। जे प्रमाणे वात करिए के कोट विस्तारमांथी धरपकड़ करवामां आवी छे आ व्यक्ति नी। तो बात करें जे प्रकारे आठ राज्यों में पीएफआई पर एनआईए सहित एजेंसीओ द्वारा रेड करवामां आव्यो छे। अमदावाद क्राइम ब्रांचे एक व्यक्ति की धरपकड़ करी छे। कोट विस्तार मांथी आ व्यक्ति की धरपकड़ करवामां आवी छे। हजु पण वात करिए के पुलिसे वधु कार्यवाही पण हाथ धरी छे। तो अमदावाद क्राइम ब्रांच नुं मोटुं सफळ ऑपरेशन पण सामे आवी रह्युं छे। पाकिस्तान इंटेलिजेंस एजेंसी द्वारा बात करवामां आवे तो ते प्रकारे हवे आ रेड करवामां एक व्यक्ति की धरपकड़ करवामां आवी छे। आ साथे संकळायेला एक व्यक्ति की पण धरपकड़ कराई छे। तो अमदावाद क्राइम ब्रांच ने द्वारा धरपकड़ करवामां आवी हती। अमदावाद क्राइम ब्रांच की मोटी सफलता सामे आवी छे। कोट विस्तारमांथी आ व्यक्ति की धरपकड़ करवामां आवी हती। अंगत महत्वना समाचार मळी आव्या छे कि अमदावाद क्राइम ब्रांच नुं सौथी मोटू सफळ ऑपरेशन सामे आव्युं छे। आठ राज्यों में पीएफआई पर एनआईए सहित एजेंसीओनी रेड थती जोवा मळी हती। तो जे प्रकारे वात करीए कि गुजरात, मध्यप्रदेश, कर्नाटक, आसाम, दिल्ली, तो महाराष्ट्र, तेलंगणा अने उत्तर प्रदेश सहित विविध राज्यों में राज्य पोलिस अने तेना एटीएस एकमों द्वारा पीएफआई सामे पण दरोडा पाडवामां आवी रह्या छे। तो बात करें जे प्रकारे महत्वना समाचार सामे आव्या छे। आठ राज्यों में पीएफआई पर एनआईए सहित एजेंसीओनी रेड जोवा मळी छे। अमदावाद क्राइम ब्रांचे एकनी धरपकड़ करी छे। तो आंगे कोट विस्तारमांथी पण धरपकड़ करवामां आवी छे। आंगे महत्वना समाचार सामे आव्या छे कि अमदावाद क्राइम ब्रांचनुं आ सफळ ऑपरेशन सामे आव्युं छे। अमदावाद क्राइम ब्रांचनुं आ मोटुं ऑपरेशन हतुं, जेमां एक व्यक्तिनी धरपकड़ करवामां आवी हती। तो अमदावादना कोट विस्तारमांथी पाक इंटेलिजेंस एजेंसी साथे संकळायेला शंकास्पद इसमनी धरपकड़ करवामां आवी छे। आ इसम सीम कार्ड पाकिस्तान मोकलतो होवानुं पण सामे आव्युं छे। तो आज मुझे अपनी साथ रवि राठौर लाइव जोड़ गया है। रवि, बात करिए कि आठ राज्यों में पीएफआई पर एनआईए सहित एजेंसीओं की रेड जोवा मिली है, शू छे विगत? स्थળોએ એક સાથે દરોડા પાડવામાં આવ્યા છે, જેની અંદર જો વાત કરવામાં આવે તો કુલ 18 લોકોની ધરપકડ અને 170થી વધુ લોકોની અટકાયત કરવામાં આવી છે। એટલે તમે સમજી શકો છો કે આ પરિસ્થિતિના મધ્ય આ કેટલા મોટા ષડયંત્રનો પર્દાફાશ કરવામાં આવ્યો છે। કારણ કે જે રીતેનો માહોલ અત્યાર સુધી દેખાયો છે, એટલે કેટલાય દિવસથી 10 દિવસથી ઇનપુટ્સ મળી રહ્યા હતા
કે આવી રીતે કોઈક ષડયંત્ર ચાલી રહ્યું છે ને એમાં પણ સત્તા પક્ષ છે ને એમાં પણ નરેન્દ્રભાઈ મોદી જ્યારે રેલી કરવા જવાના હતા દક્ષિણ ભારતમાં ત્યારે તે પર ટાર્ગેટ હતો, સાથે સાથે આરએસએસના કેટલાક આરએસએસની કેટલીક બાબતો અને તેની સાથે સાથે એવા રાજકીય મહાનુભાવો પર ટાર્ગેટ રાખવામાં આવ્યો હતો જેની અંદર આવનારી વિધાનસભાની ચૂંટણીને અસર કરી શકાય અથવા તો આવનારી જે ચૂંટણીઓ છે તેને અસર કરી શકાય તેને લઈને સૌથી પહેલાં તો મહારાષ્ટ્ર તરફથી તે આખું ષડયંત્ર બહાર પાડવામાં આવ્યું ને આજે ગુજરાત એટલે કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પણ એક ઓપરેશન હાથ ધર્યું, પરંતુ સૌથી મહત્ત્વની વાત કરવામાં આવે તો દક્ષિણ ભારતથી લઈને ઉત્તર ભારત સુધી, પશ્ચિમ ભારતથી લઈને પૂર્વ ભારત સુધી તમામ જગ્યાએ આ પીએફઆઈના તાર જોડાયેલા હોય તેવું ષડયંત્રમાં જ્યારે ખુલાસો થયો છે ત્યારે સામે આવ્યું છે, એટલે તેનાથી સમજી શકાય છે કે આ કેટલું મોટું ષડયંત્ર હશે અને જો આ ષડયંત્ર પાર પડી જાત તો કેટલું મોટું નુકસાન થઈ શકત, પરંતુ જે રીતે આપણે ઇન્ટેલિજન્સ બ્યુરો અને સાથે તે આપણને જે ઇનપુટ્સ મળ્યા હતા તેની સાથે તપાસ હાથ ધરવામાં આવતા સાથે સાથે તે ક્રાઇમ બ્રાન્ચ અને અલગ અલગ એનઆઈએ સાથે તમામ લોકોએ જ્યારે આખી ટીમો બનાવીને તપાસ હાથ ધરી ત્યારે ખૂબ મોટો પર્દાફાશ થવા પામ્યો છે. હવે તો છે કે દિલ્હી સુધી આના તાર પહોંચ્યા છે અને દિલ્હીમાં એક મહિલાની પણ અટકાયત કરી છે જે પહેલાં વિધાનસભાની ચૂંટણી પણ લડી ચૂકી છે હવે લડવાની પણ હતી, એટલે તમે એનાથી સમજી શકો છો તે જે મહિલાની જે વાત કરવામાં આવે છે તે સ્ટુડન્ટ વિંગની તે પ્રમુખ હતી જે ગત દિવસોમાં ગત ભૂતકાળની જો હું વાત કરું, એટલે આમ જોવા જઈએ તો આ તમામ આખા ભારતની અંદર તેના છેડા અડેલા હતા, પરંતુ એક વાત કહી શકાય કે જે રીતે ષડયંત્રનો ખુલાસો થયો છે તેને લઈને ચોક્કસથી હવે આગળના દિવસોમાં જેમ જેમ ખુલાસા થશે તેમ તેમ બહાર આવશે કે આ ષડયંત્ર કોના દ્વારા કરવામાં આવતું હતું અને તેના તાર ક્યાંથી ક્યાં સુધી લડેલા હતા. અત્યાર સુધીની જો વાત કરવામાં આવે તો છેક પાકિસ્તાન સુધી આના તાર લડી રહ્યા છે, દક્ષિણ ભારતથી લઈને ઉત્તર ભારત સુધી અને પશ્ચિમ ભારતથી લઈને પૂર્વ ભારત સુધી તમામ જગ્યાએ જ્યારે આની અલગ અલગ પાંખો વહેંચાયેલી છે અને તેના દ્વારા બધું કાર્ય કરવામાં આવી રહ્યું છે ત્યારે સૌથી વધુ મજબૂત સંગઠન જો જોવા જઈએ તો દક્ષિણ ભારતમાં પીએફઆઈનું દેખાઈ રહ્યું છે. હવે જોવાનું એ છે જ્યારે આટલા બધા લોકોની અટકાયત કરવામાં આવી છે, 200 સ્થળોએ એક સાથે દરોડા પાડવામાં આવ્યો છે ત્યારે આગળના દિવસોમાં અથવા તો એમ કહી શકાય કે ગણતરીના કલાકોમાં જ વધુ પૂછપરછ હાથ ધર્યા બાદ વધુ ખુલાસા થાય તો નવાઈની વાત નહીં. જી રવિ, જે પ્રકારે વાત કરીએ કે આસામમાંથી 7 અને કર્ણાટકમાંથી 6 કુલ મળીને 13 લોકોની ધરપકડ કરવામાં આવી છે, તો જે પ્રકારે આ 13 લોકોની ધરપકડ કરી છે તેઓએ કોઈ ખુલાસા કર્યા છે? પોલીસ દ્વારા પૂછપરછ અને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જે પ્રકારે તે 13 લોકોની ધરપકડ કરાઈ છે તો તે લોકોનું અત્યારે હાલ કોઈ નિવેદન સામે આવ્યું છે? શું પૂછપરછ ચાલી રહી છે? જે આરતી, આમ જોવા જઈએ તો હજી સુધી કોઈ પ્રોપર માહિતી આપણી પાસે આવી નથી કે તેમના દ્વારા શું ખુલાસા કરવામાં આવે છે, પરંતુ હા, ત્વરિત એક્શન લઈને તે તમામ લોકોની જે ધરપકડ કરવામાં આવી છે તે લોકો વિરુદ્ધ તે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હવે જોવાનું એ છે તેમના દ્વારા શું ખુલાસા કરવામાં આવે છે. હજી તો શરૂઆત થઈ છે ત્યારે હજી બહુ જ મોટા તે ષડયંત્રનો પર્દાફાશ થાય તો નવાઈની વાત નહીં, પરંતુ એક શાંતિની વાત એ કહી શકાય કે જ્યારે આવી રીતે ઇનપુટ્સ મળ્યા હતા અને તેની વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે ત્યારે તેનો સીધો ફાયદો હવે આવનાર સમયમાં જોવા મળશે. કારણ કે જો આ ષડયંત્રનો પર્દાફાશ કરવામાં ન આવ્યો હોત અથવા તો પીએફઆઈનું આટલું મોટું સંગઠન છે અને તે જે દિશામાં કાર્યરત છે તેનો જો પર્દાફાશ કરવામાં ન આવ્યો હોત તો આવનાર સમયમાં સૌથી વિશેષ જો વાત કરવામાં આવે તો ભાજપને ખૂબ મોટું નુકસાન થાત. જી રવિ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો વાત કરીએ કે 8 રાજ્યોમાં પીએફઆઈ પર એનઆઈએસ સહિતની એજન્સીઓની રેડ જોવા મળી છે. આ અંગે વાત કરીએ કે આસામમાં 7 અને કર્ણાટકમાં 6 લોકોની ધરપકડ કરવામાં આવી હતી. તો જે પ્રકારે સમગ્ર વિગતો મળી આવી હતી, જે પ્રકારે વાત કરીએ કે ધરપકડ કરવામાં જે પ્રકારે 13 લોકોની ધરપકડ કરવામાં આવી છે, તો આ અંગે હવે પણ પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે અને કાર્યવાહીના રૂપે જો વાત કરવામાં આવે તો પોલીસ પણ અત્યારે હાલ પૂછપરછ હાથ ધરી રહી છે. જે પ્રકારે વાત કરીએ કે હાલ 8 રાજ્યોમાં પીએફઆઈ પર એનઆઈએસ સહિતની એજન્સીઓની રેડ જોવા મળી હતી, તો આ રેડને લઈને વાત કરીએ કે 13થી વધુ લોકોની ધરપકડના સમાચાર સામે આવ્યા હતા. જેમ વાત કરીએ કે આસામમાંથી 7 લોકોની ધરપકડ કરાઈ, તો આ વચ્ચે કર્ણાટકમાંથી પણ 6 લોકોની ધરપકડ કરાઈ. તે વખતે વાત કરીએ કે અમદાવાદનું આ સફળ ઓપરેશન ક્રાઇમ બ્રાન્ચનું સામે આવ્યું હતું, તો આ 13 લોકોની હાલ પૂછપરછ પણ કરવામાં આવી છે, 13 લોકોની ધરપકડ પણ કરવામાં આવી, તો આ અંગે પણ અનેક ખુલાસા થઈ શકે છે. હજુ પણ પોલીસ દ્વારા સતત કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.